હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલમાં. આજે આપણે બનાવીશું સિઝનની કેરીનું શાક. તો ખૂબ જ ટેસ્ટી આ શાક બને છે. વન ઓફ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ વાપરીને આજે આપણે આ કેરીના શાકને એકદમ ટેસ્ટી બનાવીશું. જો તમે આ રીતે કેરીનું શાક બનાવશો ને તો તમે અથાણું પણ ભૂલી જશો. અને આ કેરીના શાકને બનાવીને તમે મહિનો, 2 મહિના, 3 મહિના કે 6 મહિના બનાવીને સ્ટોર પણ કરી શકો છો. બિલકુલ ખરાબ નથી થતું. ફ્રીજમાં કે પછી ફ્રીજની બહાર પણ રાખીને સ્ટોર કરશો ને તો પણ ખરાબ નહીં થાય. તો ખૂબ જ ટેસ્ટી એવું ચટપટું આજે આપણે બનાવીશું કેરીનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. તો અહીં મેં 1/2 કિલો જેટલી કેરી લઈ લીધી છે અને આ દેશી કેરી છે, તમે જોઈ રહ્યા છો. તો અત્યારે સિઝન થોડી લેટ છે કેરીની, તો બહુ નાની નાની માર્કેટમાં કેરી આવવા લાગી છે. તો એ કેરી મેં લઈ લીધી છે અને એકદમ સરસ એવું આ કેરીનું માખણ જેવું શાક થશે. તો બધી જ કેરીને મેં અહીં ધોઈ લીધી છે, ત્યારબાદ તેની છાલ ઉતારી લીધી છે અને હવે આપણે તેને કટ કરીશું. તો અહીં મેં એક બાઉલ લઈ લીધો છે, તેનામાં આપણે કેરીના કટકા કરી લઈશું. તો જે રીતે આપણે શાક સમારીએ એ રીતે આપણે કેરીને સમારી લેવાની છે. તો એનાથી પહેલાં આ વચ્ચે જે ગોટલીનો ભાગ છે એને આપણે કાઢી મૂકવાનો છે. એને આપણે બિલકુલ યુઝમાં નથી લેવાનું. તો અહીં મેં ગોટલીનો ભાગ કાઢી લીધો છે અને હવે આપણે અહીં કેરીના કટકા કરીશું. તો અહીં તમને કેરીના કટકા કેવા કરવા છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. નાના કરવા હોય તો નાના પણ કરી શકો છો, મોટા કરવા હોય તો મોટા પણ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે હું ખૂબ જ નાના નાના કટકા કરી રહી છું. મારા ઘરમાં આ રીતે જ કેરીનું શાક બનતું હોય છે, એટલે હું આ રીતે જ તેના કટકા કરી રહી છું. હવે મેં અહીં બધા જ કટકા કરી લીધા છે. તો વિડીયો બહુ લોંગ ન થાય એટલા માટે મેં અહીં વિડીયોને કટ કરી દીધું છે અને તમે અહીં જોઈ શકો છો કે બધી જ કેરીને મેં કટ કરી લીધી છે અને સાઈડમાં તેનો બધો જ કચરો નીકળી ગયો છે અને ગોટલીનો ભાગ બધો જ રિમૂવ કરી દીધો છે. હવે આપણે વઘારીશું શાક. તો અહીં મેં કડાઈઓ લઈ લીધો છે, તેનામાં આપણે તેલ એડ કરી દેવાનું છે. તો જો વધારે આ શાકમાં તેલ વાપરશો તો તમારું શાક ફ્રીજની બહાર પણ તમે સ્ટોર કરશો ને બિલકુલ ખરાબ નહીં થાય. તો થોડું તેલ વધારે રાખજો આ શાકમાં. તો અહીં મેં 5 ટેબલ સ્પૂન જેટલો ઓઇલ લઈ લીધો છે, એટલે કે સિંગનું તેલ લઈ લીધું છે. અહીં તમે કોઈ પણ કુકિંગ ઓઇલ લઈ શકો છો. મેં અહીં સિંગનું તેલ લીધું છે અને જો તમને આ કેરીના શાકને વધારે વાર સ્ટોર કરવો હોય 2 થી 3 મહિના માટે, તો તમે તેને સરસિયાના તેલમાં વઘારજો. હવે તેલ ગરમ થાય એટલે તેનામાં આપણે 4 જેટલા મરી એડ કરી દેવાના છે, 5 થી 6 લવંગના ટુકડા એડ કરી દેવાના છે, 1 ચક્રફૂલ એડ કરી દેવાનું છે, સાથે સાથે 1 તમાલપત્ર એડ કરી દેવાનું છે અને 2 આપણે અહીં તજ એડ કરી દેવાના છે. 1 પણ કરશો તો પણ ચાલશે. આ બધા જ આખા મસાલા જે છે એ તેલમાં બળવા ન જોઈએ. ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે, હાઈ નથી રાખવાની. હવે આપણે અહીં એડ કરવાના છે રાઈ અને જીરું. તો 1 ટીસ્પૂન રાઈ અને જીરું એડ કરી દેજો. રાઈ અને જીરાનું આ શાકમાં ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો બરોબર રીતે રાઈને ફૂટવા દેવાની છે, પછી જ આપણે આગળના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે રાઈ જે છે એ ફૂટીને કડાઈમાંથી બહાર આવી રહી છે. એનો મતલબ એ કે એકદમ સરસ રીતે તે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેનામાં એડ કરીશું હિંગ. તો અહીં મેં 1/4 ટીસ્પૂન જેટલી કે પછી થોડી અડધી ટીસ્પૂન જેટલી પણ હિંગ હશે ને તો પણ ટેસ્ટ શાકનો ખૂબ જ સારો એવો આવશે. એ આપણે એડ કરી દેવાની છે અને ત્યારબાદ 2 તીખા લીલા મરચાં અને લીમડાના પાન એડ કરી દીધા છે. તો લીમડાનો ફ્લેવર આ શાકમાં ખૂબ જ સારો એવો આવશે. એક વખત વઘારીને ટ્રાય જરૂરથી કરજો મારી રીતે. ડેફિનેટલી તમને બધાને ખૂબ જ ટેસ્ટ પસંદ આવશે. અને હવે આપણે અહીં કેરીના કટકા એડ કરી દઈશું, એટલે કે આપણે કેરીનું જે શાક સમારીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. તો અહીં મેં બધી જ 1/2 કિલો જેટલી કેરી એડ કરી દીધી છે અને વઘારમાં આપણે એકદમ સરસ રીતે કેરીને કૂક કરી લઈશું. તો એકદમ સરસ માખણ જેવું આ શાક બનશે. તો અહીં તમે જોઈ શકો છો કે તેલના વઘારમાં મેં બધી જ કેરીને સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે આખા શાકનું મીઠું એડ કરી દેવાનું છે.
તો અહીં મેં મીઠાનું કંઈ પણ માપ નથી બતાવ્યું, અને હું દર વખતે શાકમાં ચમચીથી મીઠું એડ નથી કરતી, કારણ કે મારી હાથથી મીઠું એડ કરવાની આદત છે, એટલા માટે મેં અહીં કોઈ પણ મીઠાનો માપ નથી બતાવ્યો. તમે તમારી રીતે સ્વાદ પ્રમાણે જરૂરથી મીઠું એડ કરી દેજો. અને હવે આપણે અહીં મિક્સ કરી લેવાનું છે મીઠાને, અને ત્યારબાદ આપણે તેને સરસ રીતે ઢાંકીને પકવી લેશું. એટલે કેરી જે છે એકદમ સરસ એવી કૂક થઈ જશે, એકદમ કચાશ તેની નીકળી જશે અને સરસ એવી માખણ જેવી થઈ જશે કેરી. આ પ્રોસેસ થઈ જાય એના પછી જ આપણે અહીં મસાલા એડ કરવાના છે. જો કાચી હોય તો 2 થી 3 મિનિટ માટે ફરી પાછું તેને ઢાંકી દેવાનું છે. તો હવે તમે અહીં જોઈ શકો છો કે કેરી જે છે એકદમ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે, એકદમ માખણ જેવી થઈ ગઈ છે. તો હવે આપણે તેનામાં એડ કરીશું મસાલા. તો સૌથી પહેલાં તો આપણે અહીં એડ કરવાનો છે ગરમ મસાલો. તો ગરમ મસાલો જે છે એકદમ સારો એવો લેવાનો છે. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલી કે પછી અડધી ટીસ્પૂન જેટલી હળદર લઈ લેવાની છે. 1 ટીસ્પૂન આપણે અહીં કાશ્મીરી લાલ મરચું લઈ લેવાનું છે. જો તીખું ખાતા હોય તો તીખું પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે અહીં લઈ લેવાનો છે ધાણાનો પાવડર. તો 1 ટીસ્પૂન ભરીને મેં અહીં ધાણાનો પાવડર એડ કરી દીધો છે. અને હવે આ બધા જ મસાલાને એકદમ સરસ રીતે કૂક થવા દેવાના છે. તો 1 થી 2 મિનિટ લાગશે આ મસાલાને કૂક થતાં. ત્યારબાદ આપણે તેનામાં એક સિક્રેટ મસાલો એડ કરીશું, જેનાથી આ શાકનું ટેસ્ટ એકદમ અથાણા જેવો આવશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. એક વખત જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટ બહુ જ પસંદ આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી રહ્યું છે અને મસાલા પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ગોળ ઉમેરી દઈશું. તો અહીં તમને સરખે સરખો ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, અને થોડો ઓછો ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. તમને કેટલી શાકમાં ખટાશ જોઈએ છે એ પ્રમાણે તમને અહીં ગોળ ઉમેરી દેવાનું છે, કારણ કે કેરી બહુ જ ખાટી હોય છે, એટલા માટે આપણે અહીં સરખે સરખો ગોળ ઉમેરીશું તો પણ આ શાક સારું એવું બનશે, અને થોડું ઓછું ઉમેરીશું તો પણ સારું એવું બનશે. તો પહેલાં તમને અહીં ચેક કરી લેવાનું છે, ટેસ્ટ કરી લેવાનું છે. ગોળ મેલ્ટ થઈ જાય પછી જો વધારે ખટાશ લાગતી હોય તો તમે ઉપરથી થોડો એવો ગોળ એડ કરી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે ગોળ એડ કર્યા બાદ શાકનો જે કલર છે એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. શાક જે છે અથાણા જેવો બની ગયો છે, અને અથાણા જેવો ટેસ્ટ આપવા માટે આપણે અહીં એડ કરીશું અચાર મસાલો. તો આજનો જે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ હતો તે છે અચાર મસાલો. અચાર મસાલો એડ કરવાથી આ જે શાક છે ખૂબ જ ચટપટું બનશે. એક વખત આવી રીતના પણ તમે બનાવીને ટ્રાય કરો, ટેસ્ટ તમને ખૂબ જ પસંદ આવવાનો છે ફ્રેન્ડ્સ. તો હવે આપણો અચાર મસાલો એડ કર્યા બાદ શાકનો કલર તમે જોઈ શકો છો કે એકદમ અથાણા જેવો આવી ગયો છે, અને ગોળ મેલ્ટ થાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અને હવે આપણે શાકને ડીશમાં સર્વ કરી લઈશું. આ શાકને તમે ફ્રીજમાં કે પછી ફ્રીજથી બહાર પણ સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું કેરીનું શાક. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જરા પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.